नमस्कार विद्यार्थी मित्रों, हूँ पीयूष दवे श्री सनफ्लावर विद्यालय खोड़ियादमां आपनो हार्दिक स्वागत करू छूँ। विद्यार्थी मित्रों, आज आप धोरण 10 नी अंदर यूनिट 3 जे एन इंटरव्यू विथ अरुण कृष्ण मूर्ति विषे चर्चा करवानी छे। आनी अगाउना आपणे 3 लेक्चर में आपणे एनी चर्चा करेली छे, तो एमां आपणे अरुण कृष्ण मूर्ति विषे एक व्यक्ति कोण हतो एना विषे आपणे माहिती जाणी हती के केटला एना फ्रेंड सर्कलनी मदद थी केवा केवा प्रकारना काम कर्या, एमने क्यांथी इंस्पिरेशन मळी, बधी आपणे चर्चा करी हती। अने अग्नि अगाउनो लेक्चर में 3-4 जे आपणे इंटरव्यू में क्वेश्चन पूछ्या था एना विषे आपणे चर्चा करेली, के एवो प्रश्न पूछेलो के बाळपणमां तमने कई उमरे क्यांथी प्रेरणा मळी हती के आवा सारा कार्य करवा माटे। पछीनो जे क्वेश्चन हतो के तमारा फाधर एटले मीन्स के पेरेन्ट्स अथवा टीचर्स तरफथी तमने कयुं एवुं सारुं इंस्पिरेशन मळ्युं हतुं। अने त्यार पछीनो प्रश्न हतो के तमने कॉलेजमां अने स्कूल अने कॉलेजमां तमने पर्यावरण तरफ आगळ वधवानो एट्रेक्ट थवानो सौथी वधु इंटरेस्ट केवी रीते थयो, तो आवा 3-4 प्रकारना आपणे प्रश्नोनी चर्चा करेली के जेना इंटरव्यूमां एने क्वेश्चन पूछ्या हता, सामे अरुण कृष्णमूर्ति एने आंसर आप्यो हतो। तो हवे पछीनो जे क्वेश्चन छे एवुं कहे छे के डीड यू फील, तो विद्यार्थी मित्रों हजी हुं तमने रिपीट करू छुं के ज्यारे पण तमे आ विडियो जोवा बेसो तो कम्पलसरी मीन्स के फरजियात टेक्स्ट साथे लईने बेसू के जेथी तमने वधु आइडिया आवे, वधु सारी रीते समझी शको। तो पेज नंबर 29 मां राइट साइड में जे लास्ट सेंटेन्स छे एटले के ए नो नेक्स्ट क्वेश्चन पूछे छे, आपणे त्यांथी शुरुआत करीए। डीड यू फील एनी हेजिटेशन इन क्विटिंग, हेजिटेशन एटले अचकामण, अने क्विटिंग एटले छोड़ू। डीड यू फील एनी हेजिटेशन इन क्विटिंग अ वेल पेइंग जॉब, तमने जे गूगलनी सारामां सारी सैलरी जे चूकवी रह्या हता अथवा तमे सारामां सारी सैलरी गूगल तरफथी मेळवी रह्या हता, तो एवी जॉब मूकवामां अने पर्यावरण तरफ एट्रेक्ट थवामां अने पर्यावरण प्रत्ये सारूं कार्य करवा माटे तमने कंई हेजिटेशन थयुं हतुं? એટલે ટૂંકમાં તમને પર્યાવરણ તરફ ઇન્ટરેસ્ટ હતો એ તો બરાબર છે, પણ તમને સારામાં સારી સેલેરી ગૂગલ તરફથી મળતી હતી એને મૂકવામાં તમને કોઈ ખચકામણ અથવા અચકામણ ઊભી થઈ હતી? એન વેન્ચરિંગ એટલે સાહસ, ઇન ટુ હિઝ ફૂલ ટાઈમ, તમારો ફૂલ ટાઈમ જોબને વિડ્રો કરીને પર્યાવરણ તરફ એટ્રેક્ટ થવામાં, પર્યાવરણને તમારો ફૂલ સમય ફાળવવામાં જે તમને સારામાં સારી સેલેરી મળી રહી હતી ગૂગલ તરફથી એ જોબ મૂકવામાં તમને સેજે અચકામણ થઈ હતી? વોટ વેર ધ ઓપ્શન્સ યુ વેટ બિફોર યુ અરાઈવ એટ યોર ડિસિઝન? વેટ એટલે ભાર આપવું, વિચારવું, તમે જે ડિસિઝન લીધું હતું કે ગૂગલની જોબ ડ્રોપ કરીને પર્યાવરણને સુધારવામાં તમારો જે કંઈ કન્ટ્રીબ્યુશન છે, જે તમારો ફાળો મળે એના તરફ તમે એ વિચાર્યું હતું, તો આવડું મોટું ડિસિઝન લેવા પહેલાં તમે કંઈ એવા પોઈન્ટ ઓફ વ્યૂ વિચાર્યા હતા, કશી બાબત ઉપર ભાર મૂક્યો હતો ખરો? તો આ પ્રશ્ન પૂછે છે, હવે એનો આન્સર અરુણ કૃષ્ણમૂર્તિ શું આપે છે એ આપણે જોઈએ, કારણ કે આપણને વિદ્યાર્થી મિત્રો ખબર છે સારામાં સારી જોબ અને એમાં એક ગૂગલની, મેં તમને ફર્સ્ટ એટલે જ્યારે સ્ટાર્ટ એનું થયું હતું ત્યારે મેં તમને ધ્યાન દોર્યું હતું કે સારામાં સારી ફેસિલિટી મળી, તો આવી જોબ મૂકતા તમને સહી અચકામણ તો થયું, અને એમાંય બાયચાન્સ માનો કે તમે હજી એવું રાખો કે ફૂલ ટાઈમ નહીં, હાફ ટાઈમ જોબ કરો, પાર્ટ ટાઈમ જોબ કરો, તોય બરાબર છે, પણ તમે તો તમારો આખો દિવસ ફૂલ ટાઈમ તમે પર્યાવરણને સમર્પિત કરી દીધો હતો, તો એમાં તમને કંઈ ખચકામણ નથી થઈ? અને જ્યારે તમે આવડું મોટું ડિસિઝન લીધું એની પહેલાં કોઈ બાબત ઉપર તમે વિચાર્યું તો ખરું? તો હવે આપણે જોઈએ કે એને આન્સર શું આપે છે. ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ રિયલી લવ ટુ ડુ, બહુ સરસ લાઈન છે. સ્ટડી માટે ઉપયોગી છે અને લાઈફ માટે પણ ઉપયોગી છે. ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ રિયલી લવ ટુ, હકીકતમાં જે તમને કાર્ય કરવાનું વધુ પસંદ હોય, જે તમને કાર્ય ગમે છે
ये कार्य करवामां हमेशा तमारो इंटरेस्ट वधु जळवाई रहेशे। इट इज ऑलवेज गुड टू डिसाइड इन फेवर ऑफ, तमे जे कार्यने पसंद करो छो ए कार्यना अनुसंधानमां ए कार्यनी बाबतमां तमे कोई सारू डिसिजन लेशो तो ये तमारा हितमां ज रहेशे। तमने बायचांस मानो के उदाहरण तरीके 10th तमे कम्प्लीट करो छो, जस्ट एक्जाम्पल 10th कम्प्लीट कर पीछे तमने मानो कि साइंस में इंटरेस्ट हो, अमुक स्टूडेंट एवं है जैसे कॉमर्स में इंटरेस्ट हो, अमुक स्टूडेंट एवं है कि इन फ्यूचर एने कॉम्पिटेटिव एक्जाम आपी जॉब मेड़ी हो तो आर्ट्स फेकल्टी जॉइन करते। तो अत्यारे बाबत शू है कि तमारा फाधर तमने भले गमे प्रिफर करे पण तमारो इंटरेस्ट सेम छे, जे फील्ड एटले कि साइंस कॉमर्स आर्ट्स जे फील्ड में तमारो इंटरेस्ट हशे ने एमां तमे सारी रीते आगळ वधी शको छो, कारण के तमारो ई फील्ड में इंटरेस्ट है। अहीं कहेवा मांगे कि जे फील्ड में तमारो इंटरेस्ट है और ए फील्डना अनुसंधाने तमे कोई डिसिजन लेशो ए तमारा माटे फायदाकारक साबित थाय छे। एना माटे कहे इट इज ऑलवेज गुड, ए हमेशा सारू ज रहेशे टू डिसाइड नक्की करूँ इन फेवर ऑफ व्हाट यू रियली लव टू डू, जे वस्तु तमे पसंद करो छो ए पसंद करेली बाबतना अनुसंधानमां तमे डिसिजन लो छो तमारा माटे खूब ज सारू साबित थाय छे। आई क्विट माई जॉब एट गूगल, मैं मारी गूगल ने जॉब छोड़ी दी थी बट स्टील कीप इन टच विथ माई फ्रेंड्स, परंतु आजनी तारीख में हाल में हूँ त्याना जी मारा मित्रों छे एना टच में एना कॉन्टेक्ट में हजी पण हूँ छू ज, मैं गूगल ने जॉब छोड़ी दी थी पण त्याना मारा जे कलिंग्स हते मारा साथे काम करना माणसो हता एमने मैं क्यारे मूक्या नथी, एमनी साथे मारो रिलेशन आज तारीख सुधी एवो ने एवो ज जोवा मळे छे। सो ओनली माई ड्यूटीज एट गूगल हैव कम टू एंड, तो એટલા માટે હું એવું કહી શકું કે ગૂગલ જે કંપની છે એ કંપનીની જોબ ઉપર મેં પૂર્ણાહુતિ મૂકી છે, પણ ત્યાંના જે કલીગ્સ હતા મારી સાથે કામ કરનારા માણસો હતા અથવા જે મારા ફ્રેન્ડ્સ હતા એની સાથે આજની તારીખમાં મારો સંબંધ એવો ને એવો છે। નોટ માય ઇમોશનલ બોન્ડ, તો મેં ગૂગલની જોબ મૂકી દીધી છે પણ ગૂગલ પ્રત્યે અને ગૂગલની જે સાથે કામ કરનારા માણસો હતા મારી સાથે એને જે લાગણીથી જે સંબંધો બંધાયેલા હતા એની પર મેં એન્ડ મૂક્યો નથી। નોટ શું કહે છે, સો ઓનલી માય ડ્યુટી સર ગૂગલ હેવ ટુ એન્ડ, એટલા માટે મારી ગૂગલની જોબ છે એ જોબની મેં પૂર્ણાહુતિ મૂકી છે, પરંતુ ત્યાંના જે મારા લાગણીના સંબંધ જોડાયેલા છે ગૂગલ કંપની સાથે અને ત્યાંના જે કલીગ્સ છે મારી સાથે કામ કરનારા માણસો અથવા જે મારા ફ્રેન્ડ્સ છે એની સાથે આજ તારીખ સુધી હું લાગણીથી બંધાયેલો છું। આઈ અન્ડરસ્ટુડ ધેટ આઈ હેવ લીવ ધ જોબ એટ ધેટ મિનિટ ઇન 2010, મને ખબર છે આઈ અન્ડરસ્ટુડ ધેટ, હું સારી રીતે સમજી શકું છું ધેટ આઈ હેડ ટુ લીવ ધ જોબ, મેં 2010ની સાલમાં એ મિનિટે જ્યારે જોબ છોડવાનું નક્કી કરી લીધું હતું ત્યારે હું એ વસ્તુ સારી રીતે સમજતો હતો, ઓર એલ્સ આઈ વુડ નેવર બી ડેરિંગ ઇનફ ટુ ડૂ સો, જો 2010ની એ સમય એ મિનિટે જો મેં ગૂગલ જોબ મૂકવાનું સાહસ ન કર્યું હોત તો આઈ વુડ નેવર બી ડેરિંગ ઇનફ ટુ ડૂ, તો હું મારી લાઈફમાં ક્યારે પણ ગૂગલની જોબ મૂકવાનું સાહસ ક્યારે કરી શક્યત નહીં। એટલે 2010ના દિવસે મેં જે સાહસ કર્યું એ સારામાં સારું સાહસ થઈ ગયું, જો એ દિવસે મેં સાહસ ન કર્યું હોત તો મારી લાઈફમાં ક્યારે ગૂગલને વિડ્રો કરવાનું ગૂગલને મૂકવાનું સાહસ મારામાં ક્યારે આવે નહીં। આઈ કુડ નોટ સીટ બેક, હું પાછળ બેસી શકતો નથી, શું કામ જો એન્ડ એન્જોય લાઈફ વેન એન્વાયરમેન્ટ ડેમેજ વોઝ હેપનિંગ ઓન સચ અ લાર્જ સ્કેલ, જ્યારે લાર્જ સ્કેલ વધુ પ્રમાણમાં વધુ માત્રામાં જ્યારે પર્યાવરણનું વધુ પ્રમાણમાં મારી સામે નુકસાન થઈ રહ્યું હોય ત્યારે હું શાંતિથી એન્જોય કરીને બેસી રહું અથવા શાંતિથી એન્જોયફુલ નોકરી કરું એ મારા માટે શક્ય હતું નહીં। એટલા માટે કહીએ આઈ કુડ નોટ સીટ બેક, હું ક્યારેય બેસી શકે જ નહીં એન્ડ એન્જોય, ક્યારે હું જોબ કરી શકે જ નહીં અને જોબનો આનંદ ઉઠાવી શકે જ નહીં જ્યારે મારી સામે પર્યાવરણને આટલું બધું નુકસાન થતું હોય, પર્યાવરણને આટલું બધું નુકસાન મારી સામે થતું હોય અને તેમ છતાં હું શાંતિથી બેસીને મારી જોબ એન્જોયથી કરી શકું એ મારામાં શક્ય હતું નહીં, મારામાં એલિમેન્ટ હતા જ નહીં કે મારી સામે પર્યાવરણ નુકસાન થતું હોય હું શાંતિથી જોબ કરી શકું એ મારા લક્ષણ હતા નહીં। આઈ વોન્ટેડ ટુ ડૂ સમથિંગ એન્ડ ધેટ સમથિંગ નીડેડ ફૂલ માઇન્ડેશન, આઈ વોન્ટેડ ટુ ડૂ સમથિંગ અને એટલા માટે હું પર્યાવરણની તરફ કંઈક
એવું કરવા માગતો હતો કે હું પર્યાવરણને હેલ્પરૂપ સાબિત થઈ શકું અથવા પર્યાવરણને સુધારવામાં મારો કંઈક સહયોગ હોય, કંઈક કન્ટ્રીબ્યુશન હોય. એન્ડ ધેટ સમથિંગ, અને એ જે કંઈક હતું, ધેટ નીડેડ માય ફૂલ અટેન્શન, અને એ કાર્ય માટે મારે મારું ટોટલી ફોકસ, મારું ટોટલી ધ્યાન એ તરફ કેન્દ્રિત કરું તો જ શક્ય હતું. અધરવાઇઝ એ વસ્તુ પોસિબલ હતી નહીં. એટલે કે હું પર્યાવરણ તરફ, પર્યાવરણને સુધારવા માટેના કંઈક પગલાં લઈ શકું એ હું ઈચ્છતો હતો, અને જો મારે પગલાં લેવા હોય તો શું થાય કે મારે મારું ટોટલી ધ્યાન એની તરફ કેન્દ્રિત કરવું પડે. જો હું એટ ધેટ ટાઈમ જોબ ચાલુ રાખે પાર્ટ ટાઈમ, અને પાર્ટ ટાઈમ હું પર્યાવરણ સુધારવાનું કામ કરે, તો મારું સંપૂર્ણ ધ્યાન પર્યાવરણને ક્લીન કરવામાં ક્યારે રહે જ નહીં, કારણ કે ધ્યાન ડાયવર્ટ થઈ જાય. પાર્ટ ટાઈમ તમે જોબ કરતા હોય એટલે જોબની તમારી જવાબદારી હોય એ પૂરી કરો, પછી પર્યાવરણની જવાબદારી હોય. તો એટલા માટે કહે છે આઈ વોન્ટેડ ટુ ડુ સમથિંગ ધેટ, હું એવું કાંઈક કરવા માગતો હતો, એન્ડ સમથિંગ નીડેડ માય ફૂલ, અને એ કાંઈક કાર્ય કરવા પાછળ, કાંઈક કાર્ય કરવા માટે મારે મારું સંપૂર્ણ ધ્યાન એ કાર્ય માટે ધ્યાન કેન્દ્રિત કરવું પડે એવું હતું. તો એ કાર્ય કયું હતું? પર્યાવરણને સુધારવાનું કામ. સો આઈ લેફ્ટ ગૂગલ ફોર EFI, એન્વાયરમેન્ટલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. તો એટલા માટે, સો આઈ લેફ્ટ ગૂગલ, એટલા માટે મેં ગૂગલની જોબ છોડી દીધી. શેના માટે? ફોર EFI. EFI એટલે એન્વાયરમેન્ટલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. તો એટલા માટે, જે આપણે આગળ આપેલું છે, જોઈ લો, એન્વાયરમેન્ટલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, એના માટે મેં આખી આખી ગૂગલની જોબ છોડી દીધી. કારણ કે મારે સારું કાર્ય જ કરવું હતું, અને સારું કાર્ય કરવું હોય તો મારું ટોટલી ધ્યાન એ કાર્ય ઉપર જ કેન્દ્રિત થવું જરૂરી હતું, માટે મેં છોડી દીધું. બાય ચાન્સ મને કે મેં પાર્ટ ટાઈમ જોબ કરી હોત તો મારું સંપૂર્ણ ધ્યાન પર્યાવરણ તરફ રહે તો નહીં, માટે મારે એને ના છૂટકે પરણે એ જોબ વિડ્રો કરવી પડી. તો પછીનો જે ક્વેશ્ચન છે એ પૂછે છે, વોટ કાઇન્ડ ઓફ ગાર્બેજ ડુ પીપલ થ્રો ઇન ટુ ધ વોટર બોડીઝ. મોટામાં મોટો બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, વોટ કાઇન્ડ ઓફ ગાર્બેજ, ગાર્બેજ એટલે કચરો, વોટ કાઇન્ડ ઓફ ગાર્બેજ ડુ પીપલ થ્રો ઇન ટુ ધ વોટર બોડીઝ. જે જગ્યાએ પાણી ભરેલું છે, નાનું સરોવર છે, તળાવ છે, સમુદ્ર છે, તો જે જગ્યાએ પાણીનો સ્ટોરેજ છે, એ જગ્યાએ માણસો કેવા પ્રકારનો કચરો પાણીમાં નાખે છે, તો એ તો આપણને ખબર છે. હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમુવલ ઓફ ધીસ ગાર્બેજ. તો પછી બીજો પ્રશ્ન એ પૂછો કે માણસો કેવા પ્રકારનો કચરો એક નદી, સરોવર, સમુદ્રમાં નાખે છે, અને તમે હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમુવલ, એ કચરોને દૂર કરવા માટે તમે કયા પ્રકારના પગલાં ભરો છો. વન્સ યુ ક્લીન ધ વોટર બોડીઝ, જ્યારે પણ તમારે એ વોટર બોડી, વોટર બોડી એટલે જે જગ્યાએ પાણી ભરેલું છે, જે જગ્યાએ પાણી ભરેલું છે એ પાણીને ક્લીન કરવા માટે એની અંદર જે વધુ પ્રમાણમાં કચરો જોવા મળતો હતો, જે માણસો દ્વારા થ્રો કરેલો હોય, તો એ બધો જ કચરો રિમુવલ કરવામાં તમે કયા પ્રકારના પગલાં ભરતા હતા. હવે અહીંયા પ્રશ્ન શું પૂછે કે તમે કયા પ્રકારના કામ કરતા હતા. માણસો દ્વારા જે ગાર્બેજ નાખવામાં આવતો હતો એ તો હકીકત છે, આપણે ચર્ચા પછી કરી કયા પ્રકારનું, એ આપણે આગળ ટોપિક આવે છે, પણ તમારા દ્વારા એ સરોવરને ક્લીન કરવામાં કયા પ્રકારના પ્રયત્નો રહેલા હતા, તો એનો આન્સર આપણને આપે છે, એવરીથિંગ ફ્રોમ અ ડાયપર ટુ વોન આઉટ અ સ્લીપર. આપણને ખબર છે કે જનરલી નદી હોય, તળાવ હોય, સમુદ્ર હોય, આપણે કોઈ જગ્યાએ ફરવા ગયા હોય અને જ્યાં પાણી ભરેલું હોય છે, માનો કે દરિયા કિનારા ઉપર બાંધેલું હોય અને બેઠા હોય, તો આપણે જનરલી ખબર છે કે બધી જ ટોટલી ઇટેબલ થિંગ્સ, આપણે જે કંઈ વસ્તુ ખાઈએ છીએ, ખાઈ લીધા પછી જે પેપર આવે છે, કચરો છે, એ આપણે પાણીમાં થ્રો કરીએ જ છીએ. તો એટલા માટે કહે છે એવરીથિંગ ફ્રોમ ડાયપર ટુ અ વોન આઉટ સ્લીપર, ડાયપરથી માંડીને માણસો જે સ્લીપર પહેરે છે એ બધી જ વસ્તુ પાણીમાં નાખે છે, એટલે બધી વસ્તુ આવી ગઈ ટૂંકમાં. વી ફાઇન્ડ એવરીથિંગ ઇન અવર લેક, અને બધી જ પ્રકારના ગાર્બેજ અમને અમારા જે સરોવર છે જ્યારે અમે ક્લીન કરવાનું અભિયાન ઉપાડતા ત્યારે બધી જ પ્રકારના કચરા, ગાર્બેજ અમને મળતા હતા. ધીસ ઇઝ સો ડિસ્ટર્બિંગ બીકોઝ, કારણ કે એ ખૂબ જ ડિસ્ટર્બ ક્રિએટ કર્યું હતું, કારણ કે નદી હોય, તળાવ હોય, સમુદ્ર હોય, એમાં નકરો જ કચરો ભેગો થયો હોય, તો એના હિસાબે જે એની અંદર જે ઇન્સેક્ટ છે
નાના મોટા એ બધા જ માટે ખૂબ જ ડિસ્ટર્બ ક્રિએટ થાય, અને જે નદી હોય, તળાવ હોય, સમુદ્ર હોય એની જે સુંદરતા હોય એમાં ડિસ્ટર્બ ક્રિએટ થાય. એ જે પહેલાં જે ક્લીન એન્ડ નીટ હોય, સ્વચ્છ લાગતું હોય એવું લાગે નહીં. તો ધીસ ઇઝ સો ડિસ્ટર્બિંગ બીકોઝ ઇટ ઇઝ વોટર, કારણ કે પાણીની અંદર કચરો નાખેલો હતો. એન્ડ વોટર ઇઝ ધ વેજીસ ઓફ લાઈફ, અને પાણીની અંદર તમે કચરો ફેલાવો છો તો આપણને ખબર છે કે વોટર ઇઝ ધ વેજીસ ઓફ લાઈફ. જિંદગીનો મહત્ત્વનો સોર્સ પાણી છે. જો પાણી પ્રદૂષિત કરશું તો સૌથી પહેલાં એની અંદર રહેતા જે ઇન્સેક્ટ છે એના માટે નુકસાન સાબિત થાય છે, અને પછી આપણે જોવા જઈએ તો એ એકદમ ખરાબ લાગે છે કે જેના હિસાબે આજુબાજુના જે હ્યુમન બિંગ્સ રહેલા હોય છે એને પણ એ જે સમુદ્ર છે, તળાવ છે, નાનું સરોવર છે, આ બધી જ વસ્તુ એકદમ અગલી અગલે કદરૂપું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે ચાર લાઈન આપણે કમ્પ્લીટ કરીએ છીએ ત્યાંથી સ્ટોપ કરીએ છીએ. પછીના લેક્ચરમાં આપણે અહીંથી કન્ટિન્યુ રાખશું.